ગરમી થાચી ગયા ધવપા. હવે તમને મેં કીધું તું કેરીઓ લઈ લીધું હતો. ના ના માત્ર ઘરની ગયા. હવે લઈ છોકરો ખોત. હવે આપડે તો ગંજમાં જયા ગંજમો ફેરો પડ્યો. વાત સાચી એ તો ધક્કા ખવરાવે. ધક્કા આમ તો ચેટલા પાછા ખાધા. આઈ ગયા. બજારમાં પણ ભીડ કેટલી હોય. એટલા સાધનો ટીટી કરતા હોય તો કોણ થોડી નો. ના હોય તો આ કેરીઓ ની આલુ લેતા જ છોકરો માટે. ના ના તમે જ ખો અમાર તો ઘેર છે. આ તો છોકરો ખોત તમારે. ના ના. એક તો બજારમાં હારી ફરવાની મજા આવી જાય બધું જોવાની પણ કંટાળી જવાય. ગરમી ને ચેવી ગરમી પડે ઈ તો. વાત સાચી છે. હું તો પરસેવો થઈ ગયો. તમે બેહો હું મેલીને આવું પાણી પીવો પછી ખેતરમાં જાજો. કોઈ મેલું હાલ તો. ઘઉં માટે પાણી લેતા આવું. ધવબાને આટા આવું કે. લો પાણી પીવો. મારે ત્યાં ઢોરવાનો ટાઈમ થયો હું એ જવું હવે છે. હાલો મારે ખેતરમાં જ જવું હવે. હેડો શું કેરીઓ લાવ્યો હજી છોકરો ખાઈ તો ખરા. આવડે ચારનો કેતો હતો કે કેરીઓ લાવો કેરીઓ લાવો. હેડો આ તો કૂટાઈ ગયો હવે. હવે કોઈ વરસાદે આવતો નહી ગંજમાં જાય તો ગંજમાં ધક્કો ખવડાવે પાછું કાલ જવું પડશે. ગરમી ના કેટલા ધક્કા ખાધા. હવે સીઝન બાના આઈ જઈએ. વરસાદ નું કોઈ ઠેકાણું નહીં હાલ. હા ધોબા. હા બોલો કિશનદા. તો જઈને આયા. હા બજારમાં ગયા તા. બજારમાં હા ચમ બજારમાં. હા ગંજમાં પેલું કોમ હતું તો જ્યાં હતા થોડું. કોણ જાતો બજારમાં. મોહન પીયું. બજારમાં છોકરીને કેરી બેરી લાયા કે ના. હું તો કોઈ નઈ લાયો પણ પીયુભા લાયા. એક પેટી. હારું તો હું જઉં આ ઢોર પાવાનું. હારું. બેટું ઘણા કેરીઓ ખાધા ઘણા દાડા થાય. પ્રિયંકા બાગને જવું પડશે એક બે કેરીઓ આલી ખાતો આવું. શિખર પીવો બા ઘેર હી કે ના. પીયું બા અલ્યા કોઈ ઘેર લાગતું નહી મને જઈને જોતા આવું. કોઈ લાગતું નહી ઘેર. અલ્યા ઘરમાં તો કોઈ નહી. ઘરમાં તો કોઈ નહી બધું લાગે ખેતરમાં જોઈ. ઘેર તો કોઈ દેખાતું નહી. મારું બેટું ઘેર કોઈ હેના કેરીઓની પેટી ભરેલી પડી આપડે મેલ પડી ગયો. હારે લઈ જાવજી ને આ પડી કઠેલી. મને ખબર પડવાની કે હું આયો તો હોય. હાલો આપડે તો મેળ પડી ગયો. પ્રિયંક બાંગ ખાયું હોય ને મારે કરી દો. આ છોકરો રાજી થઈ પાડી.
ના હા હવે આપણું તો કામ થઈ ગયું. રસ ને પૂરી ખાવાની ફોજના. હાય બધું કામ તો પૂરું થઈ ગયું. એટલે હું તો કે બાર મે લઈને છેતરમાં આવી ગયો. એટલે મોય લઈને જઈને તો મેકું પછી રસ્તો કાઢું. હવે તાણે કેરીઓ તો જોવું છે આલી પેલા એ એટલે આ કેરીઓ તો જતી રહી. આપલા મારાથી તો હવે પેલો ધવુ બા હતા એને પૂછવું પડશે તો જતી રહી કે પેલા દુકાન વાળા ખાલી આલ્યું. હારું છેતરાઈ ગયો કશું હું પેલો દુકાન વાળા લાગે ખાલી જ આલેલું હોય. ધવબાને પૂછવું પડશે હવે એ વળી લઈ ગયા હોય તો. એ તારે કેરીઓ ખાવી તો માજી ના લેજો લે. હાની કેરીઓની વાત કરી તું. હમણાં હું લાવ્યો તો કેરીઓ તો ચમ લઈને જતો રહ્યો. યાર હું ક્ષેત્રમાં આયા ઝાડવું કરતો તો પાણી પાતો તો. હવે તું તને ખબર હે કે હું કેરીઓ લાવી બીજા કને ખબર હે. તારી કેરીઓ મારે ઠૂંઠમ કાલવી કે હું તારી કેરી ચો લાવ્યો તો તું મારું નામ આવી હોય આવીને આવી. હવે તને બીજા કને ખબર હે કે હું કેરીઓ લાવ્યો. મને ખબર પણ તારી કેરીઓની આપડે બે સિવાય કોઈ ખબર તો નથી. તમે કોઈ કીધું તું? અલ્યા મેં તો કોઈને નહીં કીધું. હો પેલા ફટાકડી વાળા આવ્યો તો મેં કીધું તું એને. શું કીધું તું? કિચવા જઈને આયા હતા કે હું કીધું બજારમાં ગયા હતા એક કીધા કે આવા કે ગરમીની કી કેરીઓ લાવી હતી કે તે કેરીઓ રાતે પૂરી બનાવો તે કે અમને થોડું આલી કે હું કીધું પીઉભા લાયા હતા કેરીઓ. મેં તો એટલું કીધું કદાચ સિરિયસ નહીં લઈને જતો રહ્યો. અમે ફટાકડી લેટવો જ છે એ તો જેનું સારું અડકાયું જેનું તેનું ખાઈ જાય. એના સાપરામાં જ બેઠો બેઠો ખાતું છે લાગે. એના સાપરામાં આપણે જોવું પડશે. ઘેર હા કે નહીં આ તો લાવે ને બે થાપો ફટાકડી હા કે ના આવી રહ્યો. અલ્યા તો કેરીઓ તોડાય. અલ્યા કેરીઓ આ તોડાય એ રીતે નહીં કે એ આ તો પાણીપુરી લાવ્યો છોકરો ખાવે છે એટલે. હવે પણ ડોહા આયરી ના પીવું બા આ કેસર એવી જ લાગતી હતી આવી જ લાગતી હતી આપણે છોકરો કહેતો તો એટલે હું બજારથી લાવ્યો. હા તો આ ઠેલી તમારી હવે હવે આ કેરીઓ અમે લાયા હતા. અલ્યા છોકરો માંગતો મેં બજારથી લાવ્યો એટલે તમે મારા પછી આવો. આ તો બોલ ઓ તમારે ઘેર હું આવ્યો. ચમ આવ્યો તો તમે કમથી આ તમે ધારી માંગવા હતો પણ તમે ઘેર નતા એટલે કેરીનું બોક્સ પડ્યું હતું કે તમે કીધું લાવ બોક્સ ખોલ્યું કે એટલે કેરીઓ પડી મેં કીધું લાવ છોકરો બધા લેતો જાઓ. પીવું બા હવે આવો કોઈનો આરોપ ના નખાય ખોટો કોકના ઉપર. પણ મને શી ખબર આ તો આપણો આવી રીતે મારી સાથે લઈને જતા રહ્યા તો સબૂત વગર કોઈના ઉપર આરોપ ના નખો તમારે. માં ભૂલ થઈ ગઈ હવે હું નહીં કરું કદી ચોરી તમારા ઘેરની. હવે તો કેવી હતી તો અમે માજીને લઈ લો. તારા ખાવી તો અમારે માજીને લેવી હતી ચોરી કરવા કરી આટલી ઉંમરે. ના તારા લીધે મારા ઉપર ખોટો આરોપ નશો પીવુભાઈ. મેં કીધું કે લાવ કેરી લેતો જાઓ ખબર રસ્તા કોઈ ખબર પડે કે નહીં પડતી. ભૂલ થઈ ગઈ મારી હવે નહીં કરું કદી ચોરી. તારો એક પગ મોહણિયામાં એક પગ બહાર હતી આવી તો લેટવા વેડી કરી ખબર નહીં પડતી ચોરી કરીને ખોઈ. અલ્યા પણ આવો ગળપામાં તો લેટવા લાગુ પડે. હવે મેલ તું કેરી મેલ હજી એ શરમ આવતો નહીં આવતો આટલી ખાવા લઈ દો લેટવા હાલ તો તાકે બહુ નજર લાગશે. લે તારા કેરી હવે એક ખા અમે નજર લાગશે તો છોકરો મોદો થાય મારો. આવો ખોટો આરોપ ના નખાય કેમ કોઈક નિર્દોષ હોય ને એ ફૂટાય જાય. તમે હવે આઈને મને બોલો 5 જણા હોભાતા હોય તો પણ મારી ઇજ્જત ઉરે. હવે મારી ભૂલ થઈ ગઈ માર કીધું તમે લઈને જતા રહ્યો એટલે હારું હવે માફ કર્યો તને.